सात्विकम् वन्देऽहं श्रीगुरु श्रीकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरंगी श्रीराधी वृंदावनचरी देवी मामी हरि प्रिय वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद प्रिय द्वैत श्रीवासादि हरे कृष्ण हे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे हरे। कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। शिला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण कीर्ति माता जी। हरे कृष्ण अक्षय प्रभु जी। हरे कृष्ण रेखा माता जी। हरे कृष्णा हरे कृष्ण। ઓકે, તો ગઈકાલે આપણે ચોથો અધ્યાય કમ્પ્લીટ કરેલો દિવ્ય જ્ઞાન યોગ, અને આજે આપણે પાંચમા અધ્યાય તરફ આપણે આગળ વધશું. પાંચમો અધ્યાય છે કર્મયોગ. ત્રીજો અધ્યાય પણ કર્મયોગ હતો અને પાંચમો અધ્યાય પણ કર્મયોગ છે. ત્રીજો અધ્યાય અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે અને આ પાંચમો અધ્યાય પણ અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે. અને આમ જોવા જઈએ તો બંને વચ્ચે થોડો ઘણો તફાવત છે, બાકી આમ એકંદરે જોવા જઈએ તો એક જ સરખો પ્રશ્ન છે. જે ત્રીજા અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન હતો, એવી જ રીતે પાંચમા અધ્યાયમાં પણ અર્જુનનો એવા જ પ્રકારનો પ્રશ્ન છે. કારણ કે ત્રીજા અધ્યાયમાં અર્જુન પૂછે છે કે જો તમે આવી રીતે જ્ઞાનને વધારે સર્વોપરી અને શ્રેષ્ઠ માનતા હો તો પછી મને આવી રીતે ઘોર યુદ્ધમાં શું કામે પ્રવૃત્ત કરવા માંગો છો? અને આપના દ્વિઅર્થોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, જેથી કરીને મને સંપૂર્ણ રીતે કહ્યો કે મારા માટે હિતકારી અથવા કલ્યાણકારી શું છે. તેવી જ રીતે અહીંયા પાંચમા અધ્યાયમાં પણ પહેલા શ્લોકમાં અર્જુન એવો જ પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિયુક્ત કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરી મને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? તો આમ જોવા જઈએ તો ત્રીજા અધ્યાયમાં અર્જુને જે પૂછ્યું કે ભાઈ શું કામે ઘોર યુદ્ધમાં મને પ્રવૃત્ત કરો છો, એટલે કે એની યુદ્ધ કરવાની ઈચ્છા ઓછી હતી, યુદ્ધ ગમે તે રીતે ટાળવા માંગતો હતો. અને અહીંયા પણ પાંચમા અધ્યાયના સંદર્ભમાં જો આપણે જોઈએ તો એ જ કહે છે ને કે તમે એક તરફ મને ભક્તિયુક્ત કર્મ કરવાનો આદેશ આપો છો અને એક તરફ તમે મને કર્મનો ત્યાગ કરવાનો કહો છો. એટલે કે ભાઈ જો યુદ્ધ કરવાનું ન હોય તો પછી હું ભક્તિયુક્ત કર્મમાં પ્રવૃત્ત થઈ જાઉં ને, એવી ટાઈપની હજી અર્જુનની ઈચ્છા છે.
કારણ કે અર્જુને પણ પૂરેપૂરા પ્રયત્ન ત્યારે કરી મૂકે છે કે ભાઈ ગમે તે રીતે આ યુદ્ધને કેવી રીતે આપણે ટાળી શકીએ. એટલે કે અર્જુનના મનમાં જે કરુણા, આનંદ નથી, જે પાપ વૃત્તિ, કૌટુંબિક પરંપરાઓ, જે બધા પ્રશ્નો ઉદ્ભવેલા હતા, ભગવાને એનું સરસ રીતે સંતોષકારક જવાબ આપ્યો, જ્ઞાન આપ્યું. તેમ છતાં અર્જુન કહે છે કે જો આમાંથી ક્યાંય એવો કોઈ રસ્તો નીકળતો હોય કે જેથી કરીને આપણે આ યુદ્ધને ટાળી શકીએ, એટલે કે ફરીથી આવો જ એક પ્રશ્ન અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. એટલા માટે હવે ભગવાન એનો શું જવાબ આપે છે આપણે જોઈએ. તો ભગવાન બીજા શ્લોકમાં કહે છે કે પેલા આપણે કનેક્ટિંગ લિંક તરીકે જોઈ લઈએ કે જે ગઈકાલે ચોથો અધ્યાય અને પાંચમા અધ્યાયના કેવી રીતે સંદર્ભમાં અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવ્યો. તો ગઈકાલે ચોથા અધ્યાયનો 41મો શ્લોક હતો. કદાચ આ શ્લોક આપણે નહોતો લીધો, પણ ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન બતાવે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, તો અહીંયા અર્જુન શું સમજે છે? કર્મના ફળનો પરિત્યાગની બદલે કર્મનો ત્યાગ કરવાનું સમજે છે અને ભક્તિ યોગમાં કર્મ કરે છે. એટલે કે ભાઈ એક તરફ મને તમે કહો છો કે કર્મનો ત્યાગ કર અને એક તરફ મને કહો છો કે ભક્તિયુક્ત કર્મ કર. એટલે કે આવી રીતે અર્જુન આ શ્લોકના સંદર્ભમાં એવા શબ્દો પકડે છે અને ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રકારનો પ્રશ્ન પૂછે છે. અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. એટલે કે જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થયેલું છે, દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયેલો છે, મનના એના બધા શંકા કુશંકાઓ બધા દૂર થઈ ગયેલા છે અને જે પ્રમાણે પોતે કર્મ કરે છે. કર્મ કેવી રીતે કરે છે? તો કે ભાઈ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરે છે અથવા તો વિષ્ણુ પ્રીત્યર્થે કર્મ કરે છે. તો એવી રીતે જે કર્મ કરે તો એ કર્મ જે છે આપણને બંધન કરતા નથી, પરંતુ મુક્તિદાતા કર્મ બને છે. આના સંદર્ભમાં અર્જુનનો આ પ્રશ્ન ઉભો થાય છે. તો હવે જે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપતા બીજા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. ભગવાન આમ શું કામે કહે છે? કારણ કે જો જે ભગવાને આપણને અલગ અલગ પ્રકારના ચોથા અધ્યાયમાં જે 10 યજ્ઞો બતાવ્યા હતા, એમાં 2-3 યજ્ઞ એવા હતા જેમ કે આપણે હઠ યોગ છે, અષ્ટાંગ યોગ છે, અથવા તો જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અથવા તો એવી સાધના અને તપસ્યા કરીને પરમાત્માના રૂપમાં ભગવાનને પહોંચવાની કોશિશ કરે છે. તો આ બધા જે યજ્ઞ હોય છે એમાં શું છે, એમાં પણ એને ડેફિનેટલી બધા કર્મોનો ત્યાગ તો કરવો જ પડે. ત્યારે એને કોઈ રીતે ભૌતિક કર્મમાં પોતે પ્રવૃત્ત થઈને આવી તપસ્યા અને સાધના ન કરી શકે. બધી ચીજ છોડીને એને એક અલિપ્ત જગ્યાએ જવું પડે અથવા તો જંગલમાં જવું પડે, સંન્યાસ લેવો પડે અને સંપૂર્ણ રીતે બધા કર્મોનો ત્યાગ કરીને એને મુક્તિ માટે અથવા તો જે રીતે પોતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતો હોય એવી સાધના અને તપસ્યામાં લાવવું પડે. એટલા માટે ભગવાન કહે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. અને ભક્તિયુક્ત કર્મ પણ જે માણસ કરતો હોય અને સાથે સાથે પોતાનું સાંસારિક જીવનમાં બી જીવતો હોય અથવા જે પોતાની પારિવારિક જે ડ્યુટીઓ હોય, જે રિસ્પોન્સિબિલિટી હોય, ફરજ હોય, નિભાવતો હોય અને સાથે સાથે પોતાનું કર્મ કરતો હોય, જે આપણે જાણ્યું હતું કે કયા પ્રકારના 3 જે નિયત કર્તવ્ય કર્મ મનુષ્ય કરવાના છે. એક તો ભગવાનના દાસ બનીને ભગવાનની ભક્તિ કરવાની છે, સાથે જે પોતાના ગુણ અથવા કર્મો અથવા પોતાની લાયકાત કાબિલિયત પ્રમાણે જે પોતે ધંધો કરતો હોય, જે નોકરી કરતો હોય, વ્યવસાય કરતો હોય, જેમાંથી આજીવિકા રળતો હોય, એ કર્મ કરવાનું છે. અને પછી ત્રીજું કર્મ એટલે કે ભાઈ પોતાના પરિવાર અથવા તો સમાજની સાથે પણ રહીને એની જાળવણી કરવાની છે. તો આ રીતે જે 3 પ્રકારના કર્મ કરતો હોય એમાં પણ ભગવાન કહે છે ને કે ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. એટલે કે જે લોકો આવી રીતે નિરાકાર રીતે પ્રાપ્ત કરવાની કોશિશ કરતો હોય એને બધું છોડી છાડીને ભગવાનની ભક્તિ માટે લાગી જવાનું અથવા તો ભગવાનની સાધના અને તપસ્યામાં લાગી જવાનું. પણ જે સંસારમાં રહીને આવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરે છે અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરે છે, એટલે કે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, એટલા માટે કહે છે કે આ બંને ચીજ ઉત્તમ છે. પણ હવે આમાંથી વધારે કઈ ઉત્તમ છે? તો એ પણ ભગવાન સ્પષ્ટ કરીને બતાવે છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. અને આપણા બધા માટે જો અહીંયા ભગવાન એકદમ કેવો સરસ મજાનો જવાબ આપે છે. આપણે બધા અત્યારે સંસારી છીએ, બધાને આપણને ઘર-બાર છે, જીવન આપણે જીવી રહ્યા છે અને આપણા માટે કહી શકીએ તો આ રીતે જે ભગવાન કહે છે ને કે ભક્તિયુક્ત કર્મ એ જ શ્રેષ્ઠ છે. એટલે આપણે બધા પણ શું છે, નિષ્કામ કર્મ ભાવમાં પ્રવૃત્ત થઈને સાથે સાથે ભગવાનની ભક્તિ કરતા હોઈએ તો એ જ આપણા માટે સૌથી વધારે સર્વોપરી છે, સરળ સાધન છે, સીધું સાધું સાધન છે. અને એવી રીતે પણ આપણે ભગવાનની ભક્તિ કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આના ઉપર છે ને આ આખો અધ્યાય છે ને આપણે કહી શકીએ કે એવી આધારિત છે કે કેવી રીતે આપણે નિષ્કામ ભાવે કર્મ કરીને સાથે સાથે ભગવાનની જો ભક્તિ કરતા હોય તો આપણી અવસ્થા કેવી થાય છે, કેવો આપણને સુખ શાંતિ અને આનંદ મળે છે, કેવો પરમ આનંદ સાથે આપણે જોડાઈ શકીએ છીએ, સત્યચિત્ત આનંદ સાથે આપણે જોડાઈ શકીએ છીએ.
આના જ માટે ભગવાન આપણને આ અધ્યાયમાં બહુ વિશેષ બહુ કે ડિટેલમાં આપણને ચીજો સમજાવે છે. તો હવે જોઈએ ભગવાન કેવી રીતે આપણને કહે છે આના સંદર્ભમાં. તો સૌથી પ્રથમ પેલા ત્રીજા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે કે ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. તો અહીંયા સૌ પ્રથમ પેલા ભગવાન સંન્યાસીની પરિભાષા આપે છે. આપણે સંન્યાસી શું સમજીએ છીએ કે ભાઈ ભૌતિક દુનિયાના અથવા તો સાંસારિક જીવન બધું છોડી છાડી, એટલે કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એવી રીતે બધું ત્યાગ કરીને એક જંગલમાં એક અલગ જગ્યાએ જાય અને ભગવાનની સાધના અને તપસ્યા કરે, એને આપણે સંન્યાસી સમજીએ છીએ. પણ અહીંયા જે ભગવાન આપણને પરિભાષા આપે છે સંન્યાસીની, એના માટે આપણને શું સમજાવે છે કે જેનો તો કર્મફળનો તિરસ્કાર કરે છે. હવે કર્મફળનો તિરસ્કાર કરવાનો મતલબ શું? કે ભાઈ આપણે લોકો શું છે ઘણી વાર ઘણી બધી મહેનત કરતા હોઈએ છીએ, અને આટલી બધી મહેનત કરીને પછી ક્યારેક આપણને શું છે ફળ આપણી ઈચ્છા પ્રમાણે મળે છે, ક્યારેક આપણને ઈચ્છા પ્રમાણે નથી મળતું, ક્યારેક આપણે જેટલું જલ્દી ચાહ્યું હોય છે કેટલું જલ્દી નથી મળતું, અને ક્યારેક એનાથી મોડું મળે છે, ક્યારેક આપણે જે ફળ ચાહ્યું હોય એનાથી આખું આપણને વિપરીત ફળ પણ મળે. તો આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય કે જ્યારે વિપરીત ફળ મળે, મોડું ફળ મળે, અથવા આપણને ધાર્યા કરતા ઓછું ફળ મળે, ત્યારે આપણે શું કરીએ? મેં તો મહેનત કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, બધી મહેનત કરી દીધી, ઓલાએ આમ કર્યું એટલે આમ કર્યું, આમ ન કર્યું તો આમ થાત. આવી રીતે કંઈક ને કંઈક આપણે બ્લેમ અને એક્સક્યુઝ ગેમ આપણે રમીએ. ઈશારા માટે અને કેવી રીતે રમીએ? તો કે જે ભગવાને આપણને કીધું હતું ને ત્રીજા અધ્યાયમાં, ખોટા મિથ્યા અહંકારના ભાવને કારણે આપણે પોતાને કરતા માની બેસીએ છીએ. પણ ડેફિનેટલી આપણે આ પોતાને કરતા નથી માનવાનું. એટલા માટે ભગવાન અહીંયા કહે છે કે જેના કર્મ ફળનો તિરસ્કાર કરે છે, એટલે કે જે ફળ મળે એ ભગવાનની કૃપા સમજીને આપણે સ્વીકારવાનું છે, પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનું છે, અને ભગવાન બધાનું સારું જ કરે છે એવું માનીને આપણે જો ચાલીએ તો ભગવાન કહે છે કે તે નિત્ય સંન્યાસી છે, અને સાથે સાથે કર્મફળની ઈચ્છા પણ નથી રાખતો. એટલે કે જો આપણે શરૂઆત કામ કર્યા પહેલા આપણે ફળની ઈચ્છા ન રાખીએ તો બહુ જ સારું છે, એનાથી ઉત્તમ કાંઈ નથી. પણ આપણે જે પ્રયાસ કરીએ છીએ, ભગવાન તો આપણા ઉપર બહુ દયાળુ છે, કૃપાળુ છે, કંઈક ને કંઈક ફળ આપે જ છે. તો એ ફળને પણ આપણે ભગવાનની કૃપા સમજીને જો આપણે સ્વીકારી લઈએ અને પછી એને પ્રસાદ સમજીને આપણે ગ્રહણ કરીએ, તો અહીંયા જે પ્રમાણે ભગવાન કહે છે કે આવો મનુષ્ય જે છે એ નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે આ સંસારમાં રહીને પણ એ સાંસારિક જીવન જીવીને પણ એ આપણે સંન્યાસીનું જીવન જીવી રહ્યો છે. આપણે એ રીતે ભગવાન અહીંયા આપણને સમજાવે છે, કારણ કે નિત્ય એટલે કે કન્ટિન્યુઅસ. હવે પછી ભગવાન આપણને કહે છે, હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને, ક્યાં દ્વંદ્વો? તો કે ભાઈ સુખ દુઃખ, સારું ખરાબ, વધારે મળ્યું ઓછું મળ્યું, મળ્યું ન મળ્યું, આવા બધા જે દ્વંદ્વો હોય છે બધાથી એનાથી ઉપર થઈ જાય છે, એનાથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે આ દુનિયામાં રહીને પણ, સંસારમાં રહીને પણ, સંસારિક જીવન જીવીને પણ મુક્તિ પ્રત્યે આપણે સરસ રીતે પોતે આગળ વધે છે. એટલે કે એક રીતે આપણે કહી શકીએ કે ભાઈ પોતે અલિપ્ત રહીએ છે. સંસારમાં રહીને પણ બધાથી આપણે કહીએ ને કે બધા જોડાયેલો નથી, કારણ કે એમાં એને આસક્તિ નથી, અને આસક્તિ ન હોવાના કારણે એ સંપૂર્ણપણે એક રીતે આપણે મુક્ત જીવન જ જીવી રહ્યો છે. આપણે બસ ખાલી જ્યાં સુધી એનું શરીર છે, શ્વાસ ચાલે છે, ત્યાં સુધી આ ભૌતિક દુનિયા સાથે જોડાયેલો છે. બાકીની જે સ્થિતિ જે છે એ આપણે કહી શકીએ કે દિવ્ય સ્થિતિમાં પહોંચી ગયેલો હોય છે. હવે પછી છઠ્ઠા શ્લોકમાં ભગવાન આપણને આગળ બતાવે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ જે અમરીશનાથ પ્રભુજી આપનો એડ્રેસ છે. હરે પ્રભુજી, કૃષ્ણ. એવું કહેવાય ને કે પરિણામનો ત્યાગ કરવો જોઈએ પણ ક્રિયાનો નહીં. હા, એકદમ બરોબર છે. પરિણામ એટલે કે ફળ, બરાબર છે. ફળનો તો ત્યાગ કરવો જ જોઈએ આપણે, પણ જે ક્રિયા એટલે કે જે આપણે કર્મ કરીએ છીએ એનો આપણે ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ. કર્મ તો અવશ્ય આખી જીવન આપણે કરવાનું છે, કે એને કે ભાઈ છેલ્લું શ્વાસ સુધી ચાલે ત્યાં સુધી આપણે કર્મ કરવાનું છે. શરીરના નિર્વાહ માટે પણ કર્મ કરવું અનિવાર્ય છે આપણા માટે. ધન્યવાદ અમરીશનાથ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હવે પછી છઠ્ઠા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી મનુષ્ય સુખી થઈ શકતો નથી. જો અહીંયા જ અમરીશનાથ પ્રભુજી આપણને કીધું ને, એ જ ચીજ આવી જાય છે. અને સાથે સાથે એમાં ભગવાન થોડુંક આપણને ઉમેરો કરે છે કે કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવાથી મનુષ્ય સુખી નથી થતો. કે સામે ચાલો બહુ સંસારથી કંટાળી ગયો છો, થાકી ગયો છું, હારી ગયો છું, બધું હવે તો મેં છોડી દીધું છે, હવે મને કોઈ ચીજમાં ઇન્ટરેસ્ટ નથી. આવી રીતે જો કોઈ કર્મનો ત્યાગ કરે ને તો એ ફોર્સફુલી કરેલો ત્યાગ છે, જબરજસ્તી કરેલો ત્યાગ છે. પણ ડેફિનેટલી કર્મના ફળનો ત્યાગ કરવાનો, એટલે કે જે પ્રમાણે અમરીશ પ્રભુજીએ કીધું ને કે
પરિણામનો પરિત્યાગ કરવાનો છે આપણે, એટલે કે ફળનો પરિત્યાગ કરવાનો છે. અને ફળના પરિત્યાગ કરવાની સાથે સાથે જો એમ આપણે ભગવાનની ભક્તિ જોડી દઈએ અથવા તો ઉમેરી દઈએ તો જેમ સોનામાં સુગંધ ભળે એના જેવું કાર્ય થયેલું કહેવાય. અને આવી રીતે જો સોનામાં સુગંધ ભળી જાય એટલે કે નિષ્કામ કર્મની સાથે જો ભગવાનની ભક્તિ એડ થઈ જાય તો ભગવાન કહે છે કે મનુષ્ય સુખી થાય છે. હરે કૃષ્ણ માતાજી. પરંતુ ભક્તિમય સેવામાં પ્રવાયેલો મનુષ્ય વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે એ જ કે ભાઈ નિષ્કામ કર્મની સાથે સાથે જો ભગવાનની ભક્તિ આપણે એડ કરી દઈશું તો આપણે મુક્ત જીવન પણ જીવી શકશું અને સાથે સાથે તરત આપણને ભગવાનની અથવા તો પરમેશ્વરની પ્રાપ્તિ અથવા તો મુક્તિમાંથી આપણે મળી શકશે આપણને. આ રીતે ભગવાન અહીંયા આપણને બતાવે છે 6થા શ્લોકમાં. હવે પછી આગળ 7મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કે જે આવી રીતે નિષ્કામ ભાવની સાથે સાથે જે ભક્તિયુક્ત કર્મ કરે છે એની દશા કેવી છે? જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા એટલે કે શું? મનમાં કોઈ જાતના રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર નહીં અને પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખેલા છે. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાનો મતલબ શું? કે ભાઈ આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો ઉપર કાબુ મેળવવો. એટલે કે વધારે ને વધારે આપણે મોહ માયામાં પ્રવૃત્ત નહીં થવાનું. તો આવી રીતે જે ભગવાન જીવતો હોય એના માટે કહે છે કે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે જેણે આવી રીતે આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલું છે એ બધામાં શું છે? એક જ આત્મા જોવે છે. અને બાકી બધા પણ જે જીવો હોય આપણે જેને આવી રીતે જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય અથવા તો જેને નો પણ થયેલું ને પણ એના માટે પણ જો આવો જે વ્યક્તિ હોય, આપણે ઘણી વાર નથી કહેતો એ તો ભાઈ સાધુ માણસ છે, એ તો ભાઈ એટલો સીધો સાધો સરળ માણસ છે ને ભગવાનના ઘરનું માણસ છે. આપણે ઘણીવાર આપણે આવા બધા ઉદ્ગારો લઈને આપણે કોઈ માણસને નથી વર્ણવતા. કોઈ માણસ આવી રીતે પોતાનું સાદાઈથી જીવન જીવતો હોય, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતો હોય, કોઈમાં એને કઈ ઇન્ટરેસ્ટ ન હોય, કોઈને દ્વંદ ન હોય, સારું ખરાબ સાચું ખોટું કાંઈમાં એને કઈ પડી જ ન હોય. આપણે નથી કહેતા ભગવાનના ઘરનો માણસ છે, બહુ સારો સાધુ માણસ છે. આપણે એટલા જ માટે કહે છે કે એ બધા જીવો પણ તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે ડેફિનેટલી અહીંયા પણ ભગવાન આપણને સ્પષ્ટ કરે છે કે ભાઈ કાર્ય તો કરે જ છે. આવી સ્થિતિમાં રહીને, આવી ન્યુટ્રલ ભાવનામાં રહીને પણ એવું નથી કે એને કાર્ય છોડી દીધું છે, કર્મ છોડી દીધું છે, એવું નથી. આ સંસારમાં રહીને પોતાના કર્મ તો કરે જ છે. આજે જેમ કે આપણે કોઈ માણસનો એવો દાખલો લઈએ કે જે કહે ને કે સવારના પોરમાં ઉઠીને નિત્ય કર્મ કરીને જે એનું માળાનો હોય નિયમ એ બધું કરી ભગવાનને ભોગ ધરાવી અને આરામથી પોતે ઓફિસે જાય, નોકરીએ જાય, કામ ધંધો જાય, દુકાને જાય અને સવારથી લઈને સાંજ સુધી એની જે 8 કલાકની ત્યાં ડ્યુટી હોય અથવા જો પોતાની દુકાન અથવા પોતાનો કઈ ધંધો સંભાળવાનો હોય, સરસ રીતે બધા ગ્રાહકો સાથે સારો વ્યવહાર કરે, આજુબાજુના માણસો સાથે વ્યવહાર સારો કરે, કર્મચારીઓ સાથે વ્યવહાર કરે અને એવી રીતે સાંજના પોતે પાછું આટોપીને પાછો ઘરે આવે. ઘરે આવીને પાછો થોડો ઘણો ફ્રેશ થઈ ભોજન લઈ ભગવાનની સ્તુતિ અને ભગવાનની ભક્તિ કરી પોતે આરામથી સુઈ જાય. એટલે કે કેવું એનું શાંતિમય જીવન જીવવું હોય આપણે. ન કઈ વધારે લપણ છપણ કે ન કઈ તમારે વધારે પંચાયત કે કાંઈ નહીં તમારે. તો આવી રીતે જે ભગવાન કહે છે કાર્યરત રહેતો એટલે કે કર્મ કરતો હોય એ કદાથી લિપ્ત થતો નથી. શેનાથી લિપ્ત થતો નથી? એ પછી ભગવાન આપણને એક સરસ મજાની કમળપત્રની આપણને પુષ્પની આપણને સરખામણી આપીને બતાવે છે કે કોઈ પણ પાપ કર્મોથી પોતે લિપ્ત થતો નથી. તો કહે છે 10મા શ્લોકમાં જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, એટલે કે ડેફિનેટલી આવી રીતે જે કાર્ય કરતો હોય ભગવાન પણ એને ફળ તો આપવાના જ છે. માની લો ધંધો કરતો હોય કે નોકરી કરતો હોય અને આવી રીતે પોતે પોતાનું જીવન કે ને કે વ્યવહાર પ્રમાણે ચાલતો હોય તો ભગવાન પણ એને આપવાના જ છે. એને પગાર આપવાના છે, એની બઢોતરી થવાની છે, એની પ્રમોશન થવાનું છે, એનું સેલ વધવાનું છે, એનું પ્રોફિટ વધવાનું છે, બધું થવાનું છે. ભગવાન એના પર હંમેશા કૃપા કરવાના જ છે. પણ એ જે ફળ મળે છે એ પણ શું ભગવાનને અર્પિત કરી લે કે ભાઈ ભગવાનની કૃપા સમજીને સ્વીકારે છે. ક્યારેક એમાં પણ કંઈક વાંધો વચકો આવે, કોઈ પ્રોબ્લેમ આવે, તેના પ્રત્યે કોઈ તિરસ્કાર નહીં હોય. જેવી ભગવાનની મરજી, જેવી ભગવાનની ઈચ્છા, એવી રીતે કરીને પોતેને સ્વીકારે છે અને ભગવાનને અર્પેલું છે આપણને એવી રીતે પોતે એને ભોગવે છે. આવી રીતે જે કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહી પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. એટલે કે સરસ મજાની એ કમળના ફૂલની એક્ઝામ્પલ આપણને ભગવાન બતાવે છે. જેમ કમળનું ફૂલ હોય ને આપણે કાદવમાં હોય અને પાણીમાં હોય, પણ જ્યારે આપણે પાણીમાંથી આપણે ફૂલને લઈએ તો ન તો એની સાથે કોઈ કાદવ આવે અને એની પાંખડી ઉપર જો પાણી બી હોય તો કમળની પાંદડીઓ શું એટલી સિલ્કી હોય કે છે ને વોટરપ્રૂફ હોય છે. આપણે
એના પાણીના ઉપર પણ ચીપકી ન રહી શકે અથવા રહી ન શકે. એ પણ કેવું આસ્તેથી એના ઉપરથી સરી જાય છે આપણે. તો આવી રીતે ભગવાન કહે છે કે જેમ કમળપુત્ર નથી કાદવથી કે નથી પાંદડાથી નથી કે પાણીથી એનાથી કેને કેવી એનાથી શું કહેવાય આપણે દૂષિત થતું, એવી રીતે મનુષ્ય પણ જે પ્રમાણે આનું જીવન જીવે છે, નિષ્કામ કર્મની સાથે સાથે ભગવાનની ભક્તિ કરે છે અને બધા ફળો ભગવાનને અર્પિત કરીને પોતે એવી રીતે એને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરે છે, તો કોઈ પાપથી એ પણ પોતે લિપ્ત થતો નથી અથવા કોઈ પણ પાપ એને પણ અડી શકતા નથી, અથવા તો કહી શકીએ કે કોઈ પણ આવા કર્મથી પોતે બંધન કરતા થતો નથી આપણે. આ રીતે ભગવાન આપણને 10મા શ્લોકમાં બતાવે છે. હવે પછી ભગવાન આપણને 11મા શ્લોકમાં બતાવે છે કે કોઈ માણસ જો આવી રીતે કામ કરતો હોય તો એ શું કામે કરતો હોય, એની પાછળનું કારણ શું? તમે કહેશો કે ભાઈ જો એને કોઈ ફળમાં આસક્તિ છે નહીં, એટલે કે કર્મ આરંભા કર્યા પણ એને ફળની ઈચ્છા નથી રાખી, પોતે પોતાનું કામ કરી રાખે છે, નિત્ય કર્તવ્ય કર્મ પોતે બરાબર કરે છે. હવે એના પછી એને જે ફળ મળે છે એ પણ ફળ પણ ભગવાનને અર્પિત કરીને પોતે પ્રમાણે ભોગવે છે. તો હવે આ માણસ આવી રીતે કર્મ કરે છે શું કામે? એ કરવા પાછળનો એનો હેતુ શું છે? તો એ હેતુ પણ અહીંયા ભગવાન આપણને 11મા શ્લોકમાં બતાવે છે કે યોગીજનો. સૌથી પહેલા તો ભગવાન અહીંયા વિશેષણ વાપરે છે, એટલે કે જે મનુષ્ય આવી રીતે કર્મ કરતો હોય છે એને કેવા વિશેષણના રૂપમાં ભગવાન અહીંયા બતાવે છે? તો કે યોગીજન છે. કારણ કે યોગીજન એટલે કે શું? એ ભગવાનની સાથે જોડાયેલો છે. યોગી એટલે કે શું? યોગ એટલે કે જોડાવું, અને યોગી એટલે કે ભગવાનની સાથે જોડાયેલો જન. જન એટલે કે મનુષ્ય. એટલે કે ઈ જે મનુષ્ય છે ઓલરેડી ભગવાનની સાથે જોડાયેલો છે, ભગવાનની પોતે અનુભૂતિ કરી શકે છે અથવા તો આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી પહોંચી ગયેલો છે. એટલા માટે કે છે યોગીજનો અનાસક્ત થઈને. શેમાં અનાસક્ત? તો કે ભાઈ કર્મફળની આસક્તિમાં અનાસક્ત થયેલા છે. શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. હવે એ જે મનુષ્ય કર્મ કરે છે એમ નથી વિચારતો કે ભાઈ ચાલો મારે જે કરવાનું છે ને કરી નાખો ને, એમાં વેઠ નથી ઉતારતો. એમાં અહીંયા ભગવાન પણ શું કહે છે કે પોતાના શરીર દ્વારા, માની લો એમાં કોઈ શારીરિક મહેનતનું કર્મ કરતો હોય તો પૂરેપૂરી શારીરિક પોતે મહેનત આપે છે. એમાં મનથી કરવાનું હોય કર્મ, જેમ કે આપણે અત્યારે આ ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે તો આપણે શું છે, મન આપણું આ ક્લાસમાં લાગેલું હોવું જોઈએ. જેમ કે અત્યારે માની લો તમે આવી રીતે કમ્પ્યુટર અથવા લેપટોપ તમે ચાલુ કરીને બેસી ગયા અને તમારું મન ક્યાંક બીજે છે, અને અહીંયા હું બોલું છું, તમારું બધું ચાલુ છે, સ્ક્રીન ચાલુ છે, સ્ક્રીનની સામે બધી સ્લાઇડો આવે છે, પિક્ચર બદલાય છે, નવી નવી સ્લાઇડો આવે છે, હું બોલું છું એનું પણ આપણે સ્પીકરમાં ચાલુ છે, સારો મજાનો તો મેં લાઉડ સ્પીકર પણ રાખેલો છે, અથવા માઇક્રોફોનથી તમે કાનમાં ભરાવીને પણ સાંભળો છો, પણ તમારું મન ક્યાંક બીજે છે. તો પછી શું કામનું બોલો? તમને ખબર નહીં પડે કે ક્યારે હું 5મા શ્લોકમાંથી 11મા શ્લોકમાં પહોંચી ગયો, કે ક્યારે અર્જુનનો પ્રશ્ન આવ્યો ને ભગવાન એનો શું જવાબ આપ્યો. કાંઈ લિંક નહીં તમારે બેસે. ભલે તમારી સામે બધું અહીંયા ચાલુ છે પણ તમારું મન ક્યાંક બીજે ભટકી ગયું, મનમાં અચાનક કંઈક બીજા વિચાર આવી ગયા અને તેમાં પ્રવૃત્ત થઈ ગયા અને આ 2 3 4 સ્લાઇડો આવીને વહી ગઈ, તમને ખબર નહીં પડે. એટલે કે આના માટે અહીંયા ભગવાન બતાવે છે કે આ લોકો જે મનુષ્ય આવી રીતે જે કર્મ કરે છે, જ્યાં એને મન લગાડવાની જરૂર હોય ત્યાં પોતે મન પણ લગાડે છે, જ્યાં એને બુદ્ધિ લગાડવાની હોય ત્યાં બુદ્ધિનો પણ ઉપયોગ કરે છે, અને જ્યાં ઇન્દ્રિયોના અલગ અલગ વિષયો પ્રમાણે કર્મ કરવાના હોય, એટલે કે કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, મન, બુદ્ધિ, શરીર બધું 100% આપીને આવી રીતે પોતે કર્મ કરે છે. તો આવી રીતે આપણે બી સમજી શકીએ છીએ કોઈ પણ કર્મ જો આપણે એમાં મન લગાડીને કરીએ, આપણે શારીરિક બુદ્ધિ બધું લગાડીને કરીએ તો જ કાર્ય ક્યારેક આપણને સફળતા પ્રાપ્ત કરાવી શકે. એટલે કે આવી રીતે જે યોગીજનો છે 100% પોતાનું આપીને કર્મ કરે છે. હવે એની પાછળનો ઉદ્દેશ શું છે એ પણ ભગવાન એ બતાવે છે, તો કે કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે શું છે કે ભાઈ આ આત્મશુદ્ધિ આપણે કહી શકીએ કે એક જાતનું છે ને આપણે મોટિવેશન. હવે મોટિવેશન શું છે, હંમેશા કોન્સ્ટન્ટ ન હોય. તમે જો ક્યારેક તમે સવારે ઉઠો તો તમને બહુ એનર્જેટિક લાગે, આજે તો મારે આટલા બધા કામ કરવાના છે, ચાલ ફટાફટ ઉઠીને બધું કામ પતાવી દો, ફટાફટ બધું મારે જરૂરી બધા કરવા છે પતાવી દો. ક્યારેક તમે સવારે ઉઠો ને એવી તમને આળસ આવે ને, આજે તો જરાય મન નથી લાગતું, વાતાવરણ ચાલો કંઈ બીજું છે, આજે આવી રીતે આમ છે, આજે ઓફિસમાં સિક લીવ મારી દઈએ, એટલે કે આવી રીતે કંઈક ને કંઈક આપણે ગુટલી મારીએ. ઓફિસ દુકાન હોય તો કહીએ કે આજે હું મોડો આવીશ, કે આજે હું નહીં આવી શકું, કર્મચારી કે તું સંભાળી લેજે ને. એટલે કે આ શું છે, આપણો મોટિવેશન જેવું હોય ને, આપણી જે પ્રેરણા શક્તિ હોય ને હંમેશા કોન્સ્ટન્ટ ન હોય, ક્યારેક એમાં પણ શું છે વધઘટ થયા કરે. તો એવી રીતે આત્મશુદ્ધિ માટે પણ શું છે, આપણે કન્ટિન્યુઅસલી કરવું પડે. જેમ આપણે ડેઈલી સવારે કેમ નાહીએ છીએ, આપણે
ડેઈલી સવારે કેમ મળત્યાગ કરીએ છીએ, ડેઈલી સવારે કેમ આપણે બ્રશ કરીએ છીએ, ડેઈલી આપણે કેમ ખોરાક લઈએ છીએ. તો એવી રીતે આત્મશુદ્ધિ માટે પણ આપણે ડેઈલી કંઈક ને કંઈક પ્રયાસ કરવા જ પડે આપણે. તો જ આપણે કહી શકીએ કે આજે આપણે કે એમાં કન્ટિન્યુઅસલી આપણે લાગેલા રહીએ. જરા કંઈક આળસ કરીએ, આજે જેમ કે માની લો કોઈ કે નિયમ લીધેલો છે કે ભાઈ માની લો 8 માળા ડેઈલી કરવાની. હવે 8 માળા માની લો મહિના 2 મહિના કરી, અચાનક કોઈક મહેમાન આવી ગયા અને 2-4 દિવસ તમારે માની લો એમાં માળા રહી ગઈ તમારે. તમે જો કદાચ શું છે 8 માળામાંથી કાં તો સંખ્યા ઓછી થઈ જશે, 6 માળા થઈ જશે, કાં પછી 8 માળા સદંતર આપણે થોડાક દિવસ માટે પાછા ભૂલી જશું. ફરીથી પાછું આવું કોઈ લેક્ચર સાંભળશું ને ફરીથી પાછળ આપણને કોઈ પ્રેરણા મળશે ત્યારે ફરીથી પાછા આપણે શરૂ કરવા લાગશું. એટલે કે આ રીતે જે આ લોકો શું છે કન્ટિન્યુઅસલી સતત આવી રીતે કાર્ય કરતા હોય છે નિષ્કામ ભાવે કર્મ અને ભગવાનની ભક્તિ. શેના માટે? તો કે ભાઈ આત્મશુદ્ધિના હેતુ માટે. જરાક તમે એને છોડી દો ને, જેમ આપણે લોઢું હોય એના ઉપર જરાક પાણી પડી જાય કેવો કાટ ચડી જાય, જો તરત ને તરત આપણે સાફ ને બધું ન કરીએ. એવી રીતે આત્મશુદ્ધિ પણ એવું જ છે. આપણે જરાક એને આપણે ઢીલ છોડી દઈએ તો ત્રિગુણી માયા તો એવી છે કે તરત એના ઉપર એટેક કરે, આપણે તરત એના ઉપર રસ્ટ લાગી જાય, કાટ લાગી જાય આપણે. એટલે કે આના હેતુ માટે આવી લોકો આ રીતે યોગીજનો કન્ટિન્યુઅસલી સતત કાર્યમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. આવા જ આપણે શ્રીલા પ્રભુપાદજી છે, જેમાં આપણે કહી શકીએ કે ભાઈ 69મી વર્ષની ઉંમરે અમેરિકા ગયા. શું જવાની જરૂર હતી? અહીંયા તો સરસ મજાનું પોતે જીવન જીવી રહ્યા હતા. એમના માટે તો ગોલકધામ એકદમ સુનિશ્ચિત જ હતું. ભગવાનની સરસ મજાની ભક્તિ કરતા હતા જ અહીંયા. તેમ છતાં પણ આપણે 69 વર્ષની ઉંમરમાં પણ 2 હાર્ટ એટેકમાંથી સર્વાઈવ કરીને પણ આપણે કે આખો દુનિયામાં ઇતિહાસ સર્જવો હતો. એટલા માટે પણ પોતે આવી રીતે તનતોડ મહેનત કરીને કૃષ્ણભાઈ ભાવનામૃતના પ્રચાર અને પ્રસાર માટે આખા દુનિયાની કહે કે છેલ્લા 12 વર્ષમાં 14 વાર પરિભ્રમણ કરે છે અને બધી જગ્યાએનો પ્રચાર અને પ્રસાર કરે છે. એનો જ બધા આપણે અત્યારે લાભ રહી રહ્યા છે. એવા શ્રીલા પ્રભુપાદજીને નમન કરીને આપણે આગળ વધીએ. હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય, એટલે કે જે રીતે આવી રીતે સતત કાર્ય કરતો હોય, આત્મશુદ્ધિના હેતુ માટે કાર્ય કરતો હોય, ફળની કોઈ આસક્તિ ન રાખતો હોય, જે ફળ મળી ભગવાન અર્પિત કરીને કરતો હોય અને સંપૂર્ણ રીતે પોતે જે પોતાના નિયમો લીધેલા હોય, સંકલ્પ લીધેલા હોય ભગવાનની ભક્તિ માટેના, એ રીતે પણ પોતે એનું આચરણ કરતો હોય, તો એના માટે ભગવાન કહે છે કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય. એટલે કે કમ વોટ મે, મારે આ કરવાનું છે એટલે કરવાનું છે. આપણને એક દિવસ ખાધા વગર ચાલે છે? શ્વાસ લેવા વગર ચાલે છે આપણને? આપણું હૃદય ક્યારે એમ કે છે કે ભાઈ બહુ આટલા દિવસ સુધી ધડકું છું, ચાલ હવે એકાદ કલાક ધડકવાનું બંધ કરી દો? નથી ચાલતું ને આપણને. તો આવી રીતે પણ ભક્તિમાં જે આપણે પ્રવૃત્ત થયેલા હોય એ કન્ટિન્યુઅસલી આવી રીતે ફોલો કરવાનું છે. એને કહે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન થતો નથી અને જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે કે ફરીથી ભગવાન અહીંયા આપણને વોર્નિંગ આપે છે. જો આવી રીતે ભક્તિમાં સંલગ્ન થઈએ અને સ્થિર થઈએ તો આપણા માટે સારું છે. પણ જો આપણે શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે પ્રવૃત્ત થઈએ અને બધા આપણે કહીએ ને કે ભાઈ કંઈક ને કંઈક આકાંક્ષા, મોહ, માયામાં આપણે પ્રવૃત્ત થઈએ તો ડેફિનેટલી આપણે એનાથી બંધાઈ જઈએ છીએ. બંધાવાનું કારણ શું? એક તો ભાઈ કે ભાઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે ફરીને ફરીથી ચક્કરમાંથી છૂટા નહીં થઈએ, એમાં પાછું આપણે પસાર થવું જ પડશે. એટલે કે આવી રીતે આપણને મુક્તિ મળવાના કોઈ ચાન્સીસ પછી રહેતા નથી. અને કોને ખબર આપણે કેવા કર્મો કર્યા હશે, આગલી ગતિ શું થશે, આપણને કેવી યોનિમાં જન્મ પ્રાપ્ત થશે, ફરીથી પાછું આપણે એકડેકથી શરૂ કરવું પડશે, આપણને કેટલું કષ્ટદાયક કોઈ બોલો. એટલે કે આ રીતે ભગવાન કહે છે કે બદ્ધ થઈ જાય છે. હવે પછી ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવે છે 13મા શ્લોકમાં આના ઉપાય તરીકે, એટલે કે જ્યારે દેહધારી જીવાત્મા, આપણે બધા શરીરનું ધારણ કરેલું છે એટલે આપણે દેહધારી જીવાત્મા છીએ, પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? પોતાના ઇન્દ્રિયો અને મન ઉપર કાબુ મેળવવાનો, અથવા તો ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણથી પોતે અલિપ્ત થવાનું, અથવા તો એના ઉપર આપણે નિયમન કરીને આપણે સંકોચ મેળવવાનું. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. એટલે કે મનથી બધા કર્મોનો પરિત્યાગ એટલે કે શું? કે ભાઈ મનમાં કોઈ ઈચ્છા જાગતી જ નથી, પણ જે પ્રમાણે નિયત કર્તવ્ય કર્મ કરવાના છે એ પ્રમાણે ખાલી કર્મ કરી રાખે છે બસ. ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર છે. ક્યાં 9 દ્વાર છે? કોણ કહેશે મને? 2 હાથ, 2 પગ, 2 નાસિકા, કાન, ગુદા અને જનેન્દ્રિય. બરાબર, ધન્યવાદ છે પ્રભુજી. આપણા મોઢા ઉપર જ આપણે કહી શકીએ કે ભાઈ આપણા 7 દ્વાર છે. 2 આંખેથી આપણે જોઈએ છીએ, 2 કાનેથી આપણે સાંભળીએ છીએ, 2 નાસિકાથી આપણે શ્વાસ લઈએ છીએ, બહાર કાઢીએ છીએ,
અને મોઢેથી આપણે બોલીએ છીએ. આપણે આ 7 દ્વાર થઈ ગયા અને નીચે આપણા જનેન્દ્રિય અને ગુદા 2 દ્વાર જે છે, એટલે કે આ 9 દ્વાર આપણા ઇનપુટ અને આઉટપુટ છે. આ શરીરમાં કંઈ પણ આપણે જો ઇનપુટ લેવું હોય તો આ 9 દ્વાર 7 દ્વાર દ્વારા જ આપણે લઈએ છીએ. અને નીચેના 2 દ્વાર છે આપણા નિકાસ માટે છે, એટલે અથવા આઉટપુટ માટે છે. એટલે કે ઉપરના 7 દ્વાર આપણા ઇનપુટ માટે, નીચેના 2 દ્વાર આપણા નિકાસ અથવા આઉટપુટ માટે. અને આ રીતે જ્યારે 9 દ્વાર દ્વારા આપણા કાબુમાં હોય, તમે કહેશો કે હવે કેવી રીતે, આનો કાબુમાં કેવી રીતે? કેમ કે 9 દ્વાર વાળા ભૌતિક શરીરમાં કશું કર્યા કે કારવ્યા વગર સુખપૂર્વક રહે છે. ત્યારે શું છે કે ભાઈ આપણે આંખેથી શું જોવું આપણને ખબર હોવી જોઈએ, શું સાંભળવું આપણને ખબર હોવી જોઈએ, શું બોલવું આપણને ખબર હોવી જોઈએ, અથવા તો કેટલું ખાવું, કેવી રીતે ખાવું, અથવા તો સાત્વિક ખોરાક ખાવો, રાસિક ખોરાક ખાવો કે તામસિક ખોરાક ખાવો, એ આપણને ખબર હોવી જોઈએ. અને આપણે જે શ્વાસ લઈએ છીએ એ પણ આપણે કેવી રીતે શ્વાસ લેવા જોઈએ, બધી ચીજો આપણે જાણતા હોઈએ. અને જ્યારે આપણી જનેન્દ્રિય અને એના ઉપર પણ આપણે કાબુ હોય, એટલે કે બહુ આપણે વાસના વૃત્તિમાં આપણે બહુ પ્રવૃત્ત ન થયેલા હોય, એટલે કે 9 દ્વાર વાળા જે આપણા શરીર છે એના ઉપર જ્યારે આપણે કાબુ મેળવી લઈએ કે છે ને, પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. તો આ 9 દ્વારને પ્રકૃતિમાં વશમાં કરવાનો મતલબ એ કે 9 દ્વારના અને 9 બધાના ઇન્દ્રિયોના વિષયો જે છે એના ઉપર કાબુ મેળવવો, એના ઉપર વશ મેળવો. તો ઓટોમેટિકલી આપણી જે પ્રકૃતિ જે છે, એટલે કે પ્રકૃતિ એટલે કે શું, સતોગુણ, રજોગુણ, તમોગુણી, આપણને ખબર પડી જાય કે બધામાંથી આપણે શું શું કરવાનું છે. તો આપણે બધી રીતે આપણે સતોગુણમાં પ્રસ્થાપિત થઈ શકીએ, રજોગુણ અને તમોગુણ બધા આપણા ઓછા કરી શકીએ. તો આવી રીતે આપણી પોતાની જે પ્રકૃતિ હોય એના સંદર્ભમાં આપણે એના ઉપર થોડો ઘણો પ્રભુત્વ મેળવી શકીએ. એટલા માટે કહે છે કે કશું કર્યા કે કરાવ્યા હરે વગર સુખપૂર્વક રહે છે. હરે કૃષ્ણ. શું કોઈ કઈ કહેતું હતું? હા, હરે કૃષ્ણ. હરિદાસ ઠાકોર જી નો સચિન, દ્રષ્ટાંત આવે ને આમાં પ્રભુજી? શેનો દ્રષ્ટાંત આવે? હરિદાસ ઠાકોર નું દ્રષ્ટાંત. હા, હરિદાસ ઠાકોર હા, આવે. આપણે ઇન્દ્રિયો એની ઉપર સ્ટોરી લેશું કાબુ મેળવવા. હા, આપણે આ જ અધ્યાયમાં એની સ્ટોરી લેશું હા, આપણે, હરિદાસ ઠાકોરની. ધન્યવાદ માતાજી. ઓકે, લગભગ 22મા શ્લોકમાં આપણે એની હા, સ્ટોરી આવશે. તો 17મા શ્લોકમાં હવે ભગવાન આપણને કહે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે. એટલે કે જો આપણે કર્મ કરતી વખતે તો આપણું શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો ઉપર આપણે 100% એમાં આપવાનું છે. પણ જ્યારે આપણે ભગવાનની ભક્તિ બી સાથે સાથે જ્યારે કરીએ છીએ ને, ત્યારે એમાં પણ ઘણી બધી એવી ચીજો, એલિમેન્ટ છે, ઘણા બધા એવા ચીજ તત્વો છે કે જે એ પણ આપણે ભગવાનમાં 100% આપવા જોઈએ. આપણે કેમ, માની લો કંઈક ફરવા કરવા કે કંઈક કામ કરવા માટે જવું હોય, જેમાં આપણને કંઈક લાભ મેળવવાનો હોય, ત્યારે આપણે કેવું ધ્યાનપૂર્વક બધું કરીએ છીએ. ના, કઈ ભૂલ ન થવી જોઈએ, એકદમ બરાબર કામ થવું જોઈએ, તો જ આપણને આ બધું એકદમ સરસ રીતે બધું મળશે. એટલે કે ત્યારે આપણે શરીર, મન, બુદ્ધિ અને આપણા ઇન્દ્રિયો બધું 100% એમાં આપણે પરોવી દઈએ છીએ, કારણ કે આપણને એટલું સારું એવું ફળ પ્રાપ્ત કરવું હોય છે. એવી જ રીતે જ્યારે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ ને, ત્યારે પણ એવી 3-4 ચીજો છે જે આપણે 100% ભગવાનમાં આપણે અર્પિત કરવી જોઈએ. એના માટે સૌથી પહેલા ભગવાન કહે છે કે બુદ્ધિમાં આપણા મનમાં કોઈ જાતના તર્ક વિતર્ક અથવા સંશય કુશંકા આપણા ન હોવા જોઈએ, કે ભગવાન આમ કેમ કર્યું, ભગવાન એમ કેમ ન કર્યું, ભગવાન આવી રીતે કેમ છે, એવી રીતે કેમ છે, ભગવાન ઓલાને બધું આપે છે, મને નથી આપતા, હું આટલી મહેનત કરું છું. આવી બધી કોઈ જાતની આપણે શંકા કુશંકા ન હોવી જોઈએ. એટલે કે સંપૂર્ણપણે આપણે સાત્વિક બુદ્ધિ તરીકે ભગવાનમાં આપણે પરોવી દેવાની. પછી મન, આપણે જ્યાં સુધી મનમાં, જે પ્રમાણે આપણે દાખલો લીધો ને કે અત્યારે ક્લાસ ચાલે છે, પણ તમારા મનમાં કઈ બીજા વિચારો આવી ગયા તો તમને ખબર નહીં પડે, કેટલી 2-4 સ્લાઇડ વહી ગયું. એટલે કે જ્યારે ભગવાનની ભક્તિમાં પરોવા આપણે કરતા હોઈએ, ત્યારે આપણું મન પણ 100% ભગવાનમાં લાગેલું હોવું જોઈએ. અને ડેફિનેટલી શ્રદ્ધા, આશ્રય અને વિશ્વાસ, આ પણ આપણે 100% આપણે ભગવાનમાં આપેલું હોવું જોઈએ. અને આશ્રય એટલે કે સંપૂર્ણ રીતે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારેલી હોવી જોઈએ. અને આવી રીતે જ્યારે ભગવાનની ભક્તિમાં આપણે સ્થિર થઈએ છીએ, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા, પૂર્ણ જ્ઞાન એટલે કે શું, ભગવાન વિશેનું જ્ઞાન અને આત્મજ્ઞાન, સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને પછી એના મનમાં કોઈ કિંતુ પરંતુ રહેતા જ નથી. તમારે સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે ને કે આપણે ડાયરેક્ટ હાઈવે મળી જાય છે આપણે તમારે. તો આ બધું શું છે, મુક્તિ પંથમાં આગળ વધવા માટે આપણે કેમ કે ને કે કોઈ લોંગ ડ્રાઈવમાં આપણે જવું હોય, કોઈક લાંબી મુસાફરીમાં આપણે ગાડી લઈને જતા હોઈએ, ત્યારે આપણે શું કરીએ, ગાડીને પેલા સર્વિસિંગ કરાવી લઈએ, ગાડીને પૂરી ચેક કરાવી લઈએ, બ્રેક સિસ્ટમ બરાબર છે કે નહીં, પેટ્રોલ ઓઇલ બધું બરાબર છે કે નહીં, ટાંકી ફૂલ છે કે નહીં, પાણી બી બરાબર છે કે નહીં, કાર્બોરેટર બરાબર છે કે નહીં, બધું આપણે કેવું સરસ રીતે ચેક કરાવતા હોઈએ. ઇવન અંદરની સીટ બીટ બધું બરાબર છે કે નહીં, બધું જોઈએ ને.
તો એવી રીતે આપણે જ્યારે મુક્તિ પંથ ઉપર આગળ વધવું છે, અને આપણા માટે તો બહુ મોટી લોંગ ડ્રાઈવ છે, આપણે એ ડ્રાઈવ ઉપર જ્યારે આગળ વધવું હોય ત્યારે 100% આવી રીતે આપણે ભગવાનમાં આપણે મન, બુદ્ધિ, આશ્રય અને શ્રદ્ધા લગાવીએ અને બધા આપણે સંશયોથી વિમુક્ત થઈએ, આપણે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવીએ, ત્યારે જ આપણે મુક્તિ પંથ ઉપર, હાઈવે ઉપર આપણે આગળ વધી શકીએ અને આપણા શરીર રૂપી જે રથ છે, શરીર રૂપી જે ગાડી જે છે, એને આપણે સરસ રીતે આપણે હંકારી શકીએ અને એકદમ ટોપ સ્પીડમાં આપણે ડ્રાઈવ કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ. આવી રીતે ભગવાન આપણને બતાવે છે કે એવો સરસ હાઈવે આપણને મળી જાય છે. હવે 21મા શ્લોકમાં આપણે લેશું કે જ્યારે હમણાં શશી માતાજી કીધું ને હરિદાસ ઠાકોરની સ્ટોરી, તો એ આપણે આના સંદર્ભમાં આપણે લેશું. એટલે કે આવો જીવન મુક્ત, એટલે કે અત્યાર સુધી જે ભગવાને બતાવ્યું એ આ સંસારમાં રહીને સંસારી જીવન જીવીને પણ આપણે કહી શકીએ કે મુક્ત જીવન જીવી રહ્યો છે. એટલા માટે અહીંયા ભગવાન ફરીથી એક વિશેષણ વાપરીને કહે છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ માણે છે. એટલે કે શું? પોતાની અંદર જ આનંદનો અનુભવ, એટલે કે હર હંમેશ સમાધિનો મતલબ શું? કે ભાઈ પોતે પોતાના ભગવાન સાથે જોડાયેલો છે, પોતે પોતાના સ્વ સાથે જોડાયેલો છે, ભગવાનની અનુભૂતિ કરી રહ્યો છે, આત્મ સાક્ષાત્કાર કરી રહ્યો છે. એટલી હદ સુધી આપણે એ જીવન મુક્ત જીવનની પોતે માણી રહ્યો છે. અને એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પર બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલે કે કેવી રીતે પોતે સમાધિમાં રહે છે, કેવી રીતે ભગવાનમાં ભક્તિમાં લીન રહેલો હોય છે, અથવા તો ભગવાનનું ચિંતનમાં રહેલો હોય છે, તેના સંદર્ભમાં આપણે અહીંયા હરિદાસ ઠાકોરની સ્ટોરી લેશું. હરિદાસ ઠાકોર એક આપણે મુસ્લિમ હતા, જન્મે મુસ્લિમ હતા, પણ આપણે કહી શકીએ કે ભાઈ એના કર્મો દ્વારા અને એના ભગવાનની ભક્તિ દ્વારા એમણે બ્રાહ્મણત્વ જે પદ હતું એના કરતા પણ આપણે ઊંચું પદ પ્રાપ્ત કરેલું હતું. એટલા માટે જેનું નામ છે ને નામ આચાર્ય, અથવા તો હરિદાસ ઠાકોર એમનું બીજું નામ હતું અને નામ આચાર્ય પણ છે. કારણ કે શું કામ એ નામ આચાર્ય પડેલું હતું? કારણ કે દિવસના 3 લાખ જેટલા મંત્રો કરતા, આપણે 24 કલાક આપણે પોતે માળા જપતા. ખાલી કહે ને કે આખા 24 કલાકમાંથી બહુ ઓછો સમય ખાલી પોતે ખાવા માટે કે એના માટે પોતે કાઢતા અને કન્ટિન્યુઅસલી આવી રીતે ભગવાનનું નામ જપતા. હવે એકવાર શું છે, મુસ્લિમ હતો એટલે કે ઈ ગામના જે મુખિયા હતા એ પણ મુસ્લિમ હતા. એને લાગે છે કે આ માણસ મુસ્લિમ થઈને આટલી ભગવાનની ભક્તિમાં કેવી રીતે પ્રવૃત્ત થઈ શકે? આ નક્કી ઢોંગી છે, પાપી છે, અથવા તો કંઈક ને કંઈક નાટક કરે છે. તેનો પર્દોફાશ કરવા માટે એ એક વેશ્યાને બોલાવે છે અને કહે છે કે તું આની પાસે જા, એનો પડદો આપણે ઓલો તોડ, અથવા તો એનું નાટક જે કરે છે એને તું તોડ. એટલે કે એ વેશ્યા જાય છે હરિદાસ ઠાકોર પાસે. હરિદાસ ઠાકોરને કહે છે કે મારે તમને આલિંગન કરવું છે. હરિદાસ ઠાકોર કહે છે કે તું બેસે, મારી પેલા માળા પૂરી થવા દે, પછી હું તને સાંભળીશ. એટલે કે ઓલી સમજે છે કે ચાલો હવે મારી વાતમાં આવી ગયા છે. એટલે કે ઈ જ રાતમાં ઈ હરિદાસ ઠાકોર જે છે પોતાના માળા જપવામાં પોતે બિઝી હતા અને એમ કરતા કરતા આખી રાત પૂરી થઈ જાય છે અને સવાર થવા આવે છે. ત્યારે ઉષાકાલ થાય છે, ત્યારે વેશ્યા વિચારે છે કે હવે હું અહીંયા વધારે વાર રોકાઈ ન શકું, ત્યારે પોતે ત્યાંથી વહી જાય છે. અને હરિદાસ ઠાકોરને કહે છે તમે તો કહેતા હતા માળા પૂરી થયા પછી, તો કે મારા માળા હજી બાકી છે. ઠીક છે, તું કાલે આવજે. બીજે દિવસે ફરીથી રાતના જાય છે, ત્યારે પણ હરિદાસ ઠાકોર એ જ રીતે પોતાના માળામાં પ્રવૃત્ત હતા. અને એવી રીતે ત્રીજી રાત આવે છે. ત્યારે ત્રીજી રાતના પછી શું થાય છે કે ભાઈ જયારે હરિદાસ ઠાકોર એની માળા જપવામાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે માળા જપવામાં પોતે પ્રવૃત્ત હતા, ત્યારે આ વેશ્યા ત્યાં બેઠી બેઠી ક્યાંક મંત્ર તો આવડતો નહોતો, પણ શું એ પણ વચ્ચે વચ્ચે કંઈક ને કંઈક 3 રાત સુધી કન્ટિન્યુઅસલી એટલા કલાકો સુધી સાંભળેલી હતી. એટલે એના ઉપર શું અસર થાય છે, એ પણ વચ્ચે વચ્ચે કંઈક હરે હરે બોલે, કાં કૃષ્ણ કૃષ્ણ બોલે, કાં રામ રામ બોલે. એવી રીતે જ્યારે ઈ પોતે ત્રીજી રાત જ્યારે પૂરી થાય છે, ત્યારે વેશ્યા સમજી જાય છે કે ભાઈ આ વ્યક્તિ જે છે જરાય ઢોંગી નથી, નાટક નથી કરતો. અને ત્યારે એના પગે પડે છે અને કહે છે કે મને તમારી શિષ્યા બનાવો. ત્યારે હરિદાસ ઠાકોર કહે છે કે જા પહેલા તું સ્નાન કરીને આવ અને તારી આવી ખોટી રીતે જે કમાઈ કરેલી છે કોઈ જગ્યાએ તું જે જરૂરિયાતમંદને તું દાનમાં આપી દે. ત્યારે ઈ જે વેશ્યા છે સ્નાન કરીને આવે છે, હરિદાસ ઠાકોરની શરણાગતિ લે છે અને પછી જ્યાં હરિદાસ ઠાકોર પોતે નામ જપતા હતા એ જગ્યાએ બેસીને પોતે નામ જપવા માંડે છે, હરે કૃષ્ણ મહામંત્ર જપવા માંડે છે અને હરિદાસ ઠાકોર પોતે ગામ છોડીને વયા જાય છે. તો આ સ્ટોરી લેવાનો આખો તાત્પર્ય શું આપણે કે ભાઈ જ્યારે હરિદાસ ઠાકોરની સામે પણ એવી વેશ્યા જ્યારે આવે છે, ત્યારે શું છે અહીંયા લખેલું છે કે ભાઈ ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતો નથી. એને કોઈ જાતનું એ વેશ્યા પ્રત્યે આકર્ષણ થતું નથી, કોઈ રીતે પોતે મોહ માયામાં પોતે આકર્ષિત થતા નથી અને પોતે પોતાના હરિનામ જપવામાં પોતે પડેલા હતા. એટલા માટે શું કહે છે, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને
હરિદાસ ઠાકુરને કાંઈ ફરક નથી પડતો સામે વેશ્યા બેઠી છે કે કોણ બેઠું છે, 1 રાતથી આવે છે કે 3 રાતથી આવે છે, કાંઈ એને ફરક નથી. પોતે પોતાની સમાધિમાં ભગવાનનું નામ જપવામાં પોતે નિમગ્ન રહેલા છે અને આ જ નામ જપવામાં એને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે, એટલે કે બી ભગવાનની અનુભૂતિ થાય છે. તો આ રીતે જ આપણે આ હરિદાસ ઠાકુર અથવા નામ આચાર્યની સ્ટોરી લીધી કે ભાઈ શેના સંદર્ભમાં, તો કે ભાઈ જે ભગવાનની ભક્તિમાં આવી રીતે પ્રવૃત્ત થયેલો હોય છે, લીન થયેલો હોય છે, એને પોતાના ભગવાન મળી ગયા હોય છે અને આ રીતે એને આત્મ સાક્ષાત્કાર પામેલો હોય છે અને ડેફિનેટલી એમાં જ એને અનંત સુખ મળે છે, કારણ કે અનંત સાથે જોડાઈ ગયો છે. ભગવાન શ્રી કૃષ્ણ અનંત છે આપણે, કે જેનો કોઈ અંત જ નથી, એટલે કે સત્ય ચિત્ત આનંદ સાથે જોડાયેલો છે અને પોતાની જ અંદર સુખ શાંતિ અને આનંદ માણે છે. પણ આ બધાની અવસ્થા તો આવી નથી હોતી ને. આપણા બધાની અવસ્થા કેવી છે? આપણા બધાની અવસ્થા જોઈએ આપણે તો આના સંદર્ભમાં 22મા શ્લોકમાં આપણે જોઈએ કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખભોગમાં રસ લેતો નથી, કારણ કે તે બુદ્ધિના મૂળ કારણરૂપ બની રહે છે. હવે જેને આ બધું જ્ઞાન થયેલું છે અને ભગવાનની ભક્તિમાં પરોવાયેલો છે અને નિષ્કામ ભાવે કર્મ કરે છે, એ તો બરાબર છે, એ બુદ્ધિશાળી માણસ છે. પણ બાકી લોકો શું હોય છે કે જે ખાલી આપણે કહીએ ને કે ઇન્દ્રિય સુખ અને શરીર સુખમાં જો પડેલા હોય, અથવા તો ભાઈ ખાવો પીવો ને મોજ કરો ને, આ મનુષ્ય જીવન મળ્યું છે, જેટલું થાય એટલું ભેગું કરો અને ભેગું કરીને બધું ભોગવો, બસ આમાં જ જો પડેલો હોય તો એના ડેફિનેટલી દુઃખનું કારણ એક ને એક દિવસ બનવાનું જ છે આપણે, અથવા તો કહી શકીએ કે સતત દુઃખ અને ટેન્શન અને સ્ટ્રેસમાં જ રહેતો હોય છે. એનું કારણ શું ભગવાન બતાવે છે કે હે કોંતે, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તથા સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. એટલે કે જે ભેગું કરવાની વૃત્તિથી ઘણી સંઘર્ષ કરે છે, કઠોર મહેનત કરે છે, ગધેડાની જે મહેનત કરે છે, માની લો કઈ ખોટું કરતો નથી અને સારા એવા પૈસા કમાય છે, અને પૈસા કમાવાથી પછી અલગ અલગ બધી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે સુખો ભોગવવાના સુખ સાધનો બધા ખરીદે છે. પણ એ જ બધા સુખ સાધનો એને શું કન્ટિન્યુઅસલી પરમાનન્ટ એને આનંદ આપવાના છે? તો કે નથી આપવાના. એનું બધાનું શરૂઆત હોય છે અને અંત હોય છે. કેવી રીતે શરૂઆત અને અંત હોય છે? જેમ કે આપણે દાખલા રૂપે લઈએ, માની લો કોઈકની ત્યાં ગાડી છે, એની ગાડી જોઈને તમે તમારા બજેટ પ્રમાણે એક ગાડી લીધી, ટાટા ઇન્ડિકા લીધી કે માની લો i10 લીધી કે i20 લીધી, કોઈ બી એક ગાડી લીધી, તમારા પરિવાર માટે ગાડી પર્યાપ્ત છે. પણ હવે થોડા વખત પછી માની લો સામેવાળા મર્સિડીઝ ગાડી લીધી, તો તમને પણ હવે શું ઈચ્છા થશે કે ભાઈ એને ત્યાં મર્સિડાઇઝ આવી, મારી હવે આ ગાડી તો 3 વર્ષ જૂની થઈ ગઈ છે, મારે પણ આ જ લેવી પડશે. એટલે કે તમે માની લો મર્સિડીઝ લઈ આવ્યા અને હવે ઈ મર્સિડીઝ લઈને તમે ગામની બહાર નીકળ્યા, અથવા તો માની લો પરિવાર લઈને ફરવા નીકળ્યા, અને ક્યાંક શું થયું, એક સાયકલ વાળો સામેથી આવતો હતો અને તમારી ગાડીને ઘસરકો મારીને વયો ગયો. હવે ઈ મર્સિડીઝ ગાડીને તમારે ઘસરકો રિપેર કરવામાં જેટલો ખર્ચો લાગશે, અને નવી ગાડી હતી તમારે, તો એમાં તમારે બીજી નાની ગાડી આવી જાય. એટલે કે જે મર્સિડીઝ તમને એક ટાઈમે બહુ સુખ અને આનંદ આપતી હતી, એ જ તમારું અત્યારે દુઃખનું કારણ બની ગયું, કે ન તો તમે એ ઘસોટા વાળી ગાડીને લઈને બહાર નીકળી શકો છો, અથવા તો ન તો એ ગાડીને તમે વાપરી શકો છો. એટલે તમે શું કરો, એ આ ગાડી અંદર રાખ, આપણે એટલે જૂની ગાડી બરાબર અત્યારે બહાર કાઢ. એટલે કે એ કોઈ પણ ચીજ આપણે જોવા જઈએ તો ભૌતિક દુનિયામાં આપણને હરે કૃષ્ણ, વિશ્વા માતાજી નમસ્તે. એટલે કે કોઈ પણ ચીજો આપણે જોઈએ, જેમ કે આપણે કહીએ ને કે ભાઈ માની લે બહુ મોટું ઘર આપણે બનાવ્યું, 2 બેડરૂમમાંથી આપણે એક આખો બંગલો બનાવ્યો. હવે એ બંગલામાં આપણે પરિવારને બધા સાથે રહીએ છીએ. હવે સંજોગો સાથે એવું થાય કે ભાઈ આપણા બાળકો આપણને છોડીને માની લો દેશ પરદેશ વસી જાય, ત્યારે એ જ બંગલો આપણને કેટલો બધો આકરો લાગે. સમય પસાર કરવો પણ આકરો લાગે, અને એને મેન્ટેન કરવો પણ આકરો લાગે, એની સાફ સફાઈ કરવી પણ આપણને આકરી લાગે. આપણે માની લો 2 માણસ રહેતા હોઈએ, એકલા બુઢા બુઢી રહેતા હોઈએ, તો એનો જેટલો આપણને આખા ઘરનો ખર્ચો નહીં લાગતો હશે, એ ઘરની બિલ્ડિંગને મેન્ટેન કરવા માટે આપણે નોકરાણીને આપવા પડતા હશે. બોલો, તમે ક્યારેક કમ્પેર કરજો. તમારા ઘરનો વ્યવહાર તમે જો 2 માણસ હોય ને તો 15-25 હજારમાં પતી જતો હશે, પણ આખા ઘરને તમારે મેન્ટેન કરવા માટે બીજા 10-15 હજાર રૂપિયા પગાર માટે અથવા મેન્ટેનન્સ માટે આપવા પડતા હશે. એટલે કે બધી ચીજોનું સુખ છે અને શાંતિ છે, અને ટેમ્પરરી છે, પણ શું છે, આવી રીતે ક્યાંય આપણને એમાં પરમાનન્ટ બેનિફિટ મળતો નથી. તો એ રીતે અહીંયા અલગ અલગ પ્રાણીઓના પણ એક્ઝામ્પલ છે. જેમ કે આજે જે ઓલા લાઇટના ઓલા જે ફૂદા હોય ને, નાના નાના જીવડા, એ કેવી રીતે લાઇટ તરફ આકર્ષાય, કારણ કે એની શું છે, આંખની ઇન્દ્રિયો પાવરફુલ હોય, એના તરફ આકર્ષાય અને ત્યાં જાય, કેવા પોતે પોતાના શિકાર બની જાય. હિરણ છે ને કાનની ઇન્દ્રિય પાવરફુલ હોય, તો જે લોકોનો શિકાર કરવાનો હોય, કંઈક ને કંઈક અવાજ કરે કે જેથી કરીને
હિરણ એ આપણે અવાજ તરફ આકર્ષાય અને પછી એમાં શિકાર બની જાય. પછી આપણે જેમ કે આ મધમાખી હોય એની નાકની ઇન્દ્રિય પાવરફુલ હોય, એ ફૂલની સુગંધથી એમાં આકર્ષિત થાય અને ફૂલ સાંજના જ્યારે બંધ થઈ જાય ત્યારે પોતે ભોગ બની જાય. માછલીની જીભની ઇન્દ્રિય પાવરફુલ હોય એટલે ઓલો માછીમાર કાલે ફિશિંગ રોડમાં કંઈક ખાવાનું નાખે, માછલીને સમુદ્રમાં ઘણું બધું ખાવાનું મળતું હોય, તેમ છતાં પણ ઓલા ફિશિંગ રોડ પ્રત્યે આકર્ષિત થાય અને જેવી એમાં આકર્ષિત થાય એમાં શિકાર થઈ જાય, ઓલો તરત એને ખેંચી લે. એવી જ રીતે હાથીનું પણ શું હોય કે એની ઇન્દ્રિય શુદ્ધ એટલે કે એની સ્પર્શેન્દ્રિય બહુ વધારે પાવરફુલ હોય, અથવા તો ભોગ ભોગવવાની વૃત્તિ એની બહુ પાવરફુલ, એટલે કે આગળ હાથણીને દોડાવે અને મોટો ખાડો ખોદે અને હાથી જે છે હાથણીને પાછળ જોતા એને પાછળ ભાગે. હાથણી તો બિચારી શું છે, ખાડો જોઈને બાજુમાંથી નીકળી જાય, પણ હાથીને તો કઈ દેખાય નહીં, એ ખાડામાં પડે અને ઓલા લોકો શું કરે, ક્રેન દ્વારા પછી હાથીને ઉચકી લે. એટલે કે બધાની કોઈક ને કોઈક ઇન્દ્રિય પાવરફુલ હોય છે. એવી રીતે ઈ ઇન્દ્રિય સુખમાં એ લોકો પોતાનું સુખ માણવાની કોશિશ કરે છે અને એનો જ પોતે એમાં ભોગ અને શિકાર બને છે. અને આપણા મનુષ્યની જો આપણે કહીએ તો આપણી તો કહી શકીએ કે આપણી બધી ઇન્દ્રિયો પાવરફુલ હોય છે. આપણે બધી રીતે આપણે એમાં સુખ અને ભોગવવા માટે આપણે વાપરીએ છીએ. એટલા જ માટે પછી ભગવાન આપણને 23મા શ્લોકમાં કહે છે કે જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના તથા ક્રોધના વેગને રોકી શકે. આપણે જાણીએ છીએ કે ભાઈ આ મનુષ્ય જીવન તરીકે શરીર સુખ આપણને જે મળેલું છે, આપણને બે ચીજનું બહુ વધારે એટ્રેક્શન હોય છે. એક તો શું, શરીર સુખ માણવાનું એટલે કે વાસના આવી ગઈ, અને બીજું આપણને પૈસો ભેગો કરવાનો. પૈસો ભેગો કરવાનો એટલા માટે ઈચ્છા હોય છે કારણ કે પૈસાથી આપણે ભૌતિક દુનિયાની ઘણી બધી ચીજો, સુખ, શાંતિ અને સગવડ આપણે ખરીદી શકીએ છીએ. શાંતિની પણ સુખ અને સગવડ આપણે ખરીદી શકીએ છીએ. એના પણ સહિત આપણે સંભાળીએ છીએ કે આપણને ઘણી શાંતિ મળશે, સુખ મળશે અને આનંદ મળશે. એટલા માટે આપણે પૈસા પાછળ ભાગીએ છીએ અને શરીર સુખ પાછળ ભાગીએ છીએ. અને જ્યારે આમાંથી આપણને કહીને કે ભાઈ આપણને નિષ્ફળતા મળે છે અથવા આપણને સમજી જઈએ છીએ કે ભાઈ આ બધી ચીજોમાં પણ કોઈ જાતનો આનંદ નથી, એટલે કાં તો ક્રોધ આવે છે, કાં તો પછી આપણે કહી શકીએ કે ભાઈ આપણે ત્યારે થાકી જઈએ છીએ, કંટાળી જઈએ છીએ. એટલે કે આ કિસી રીતે ભગવાન કહે છે કે આ બે ચીજને જો આપણે રોકી શકીએ આ શરીરનો ત્યાગ કરતા પહેલા, તો જ એમાં જ આપણને ફાયદો છે. અથવા તો આપણે કહી શકીએ કે આપણે ભગવાનને પ્રાપ્ત કરવા આપણા મુક્તિના પંથ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી છે. બાકી ગમે તેટલું આપણે આ સુખ, સાધન અને સગવડ પાછળ ભાગશું, ગમે તેટલું ભેગું કરશું અને ગમે તેટલી આપણે ઇન્દ્રિય સુખ અને શરીર સુખ પાછળ આપણે ભાગશું, આપણને કોઈ જાતનો કોઈ આનંદ એમાં મળવાનો જ નથી આપણને. અને આપણી મુક્તિ તો આપણને બહુ, આપણે કે ને ગાંવો છેટે થઈ જશે, આપણી ઓર વધારે દૂર થઈ જશે અને આપણે મનુષ્ય જીવન આપણે બેકાર વ્યર્થ કરીશું. એટલે પછી ભગવાન આપણને 24મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય અંતર થકી સુખી છે. અંતર થકી સુખી એટલે કે શું કે ભાઈ આપણી આત્મા સાથે આપણે જોડાવાનું છે, પરમાત્મા સાથે આપણે જોડાવાનું છે, એની સાથે સંલગ્ન થવાનું છે, એની ભક્તિમાં પરોવવાનું છે, એમાં આપણા મન બુદ્ધિ પરોવવાના છે આપણે, અને આપણે એમાં પૂરેપૂરો એનો આશ્રય અને શરણાગતિ લેવાનું છે. આ બધી ચીજને આપણે કહી શકીએ ભાઈ અંતર થકી સુખી છે. સક્રિય છે એટલે કે કામ કરવાનું છે, કામ ક્યારેય નથી છોડવાનું. તથા અંતરમાં આનંદ અનુભવનારો છે, એટલે કે જ્યારે આપણા પોતાના સ્વ સાથે, આત્મા સાથે જોડાઈએ ત્યારે આપણને સતચિત આનંદ સાથે આપણે જોડાયેલા હોઈએ છીએ. અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, અંતર્મુખી એટલે કે પરમાત્માને પ્રાપ્ત કરવું જોઈએ જેનું લક્ષ્ય છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પ્રાપ્ત કરે છે. એટલે કે સીધો મુક્તિ પંથે આગળ વધે છે અને નજીકના ભવિષ્યમાં જેને સંપૂર્ણ મુક્તિ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભગવાન આગલા 1-2 શ્લોકોમાં આપણને કહે છે. બધા શ્લોક આપણે લેતા નથી એટલે આપણને થોડુંક કદાચ ઓછું લાગે તમારે, પણ ડેફિનેટલી ભગવાન આપણને ત્યારે બતાવે છે એક શ્લોકમાં કે નજીકના ભવિષ્યમાં જ એની મુક્તિ જે છે નક્કી છે આપણે. હવે પછી ભગવાન આપણને આ છેલ્લા શ્લોક 29મા શ્લોકમાં કહે છે કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાનો પરમ ભોગતા, એટલે કે જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ અથવા તો આપણે તપસ્યા કરીએ છીએ, યજ્ઞ, તપ અને દાન ક્યારે આપણે છોડવા ન જોઈએ. આજીવન આપણી પાસે જે પ્રમાણેની સગવડ અને સુવિધા હોય આપણે અવશ્ય કરવા જોઈએ. અને આ બધું જે આપણે કરીએ છીએ એના ભોગતા કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ ભોગતા છે. બધું જે આપણે કરીએ છીએ ભગવાનને પ્રાપ્ત કરવા માટે જ કરીએ છીએ ને, તો અલ્ટિમેટલી એન્જોયર કોણ છે? અલ્ટિમેટલી એન્જોયર ભગવાન શ્રી કૃષ્ણ જ છે આપણે. સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, એટલે કે જેટલા ગ્રહો છે, જેટલા દેવી દેવતાઓ જે છે, બધાના આપણે સ્વામી તરીકે અને પરમેશ્વર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. બીજી ચીજ આપણને એ બતાવે છે. અને ત્રીજી ચીજ કે ભાઈ તે સમસ્ત જીવોના હિત કરતા અને શુભેચ્છક મિત્ર તરીકે જાણી, એટલે કે ભગવાન બધાના હિત કરતા છે, ભગવાન બધા માટે સારું કરે છે.
ભગવાન જે કરે છે હંમેશા સારું જ કરે છે. આપણે આવી રીતે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે આ જિંદગીમાં જો આપણને શાંતિ મેળવવી હોય, મુક્તિ મેળવવી હોય અને ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો આ 3 ચીજ અહીંયા ભગવાન આપણને બતાવે છે, જેને આપણે કહીએ છીએ કે પીસ ફોર્મ્યુલા તરીકે. તો કે સૌથી પહેલા તો કે ભાઈ આપણે કોઈ ચીજના સ્વામી નથી. બધી ચીજના સ્વામી કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે કોઈ ચીજના ભોગતા બી નથી. કોઈ ચીજ આપણે સંપૂર્ણ રીતે નથી ભોગવી શકતા. સૌથી પહેલા ભોગતા જે અને પરમ ભોગતા જે છે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને ત્રીજી ચીજ એ કે ભગવાન જે છે બધાના હિતેચ્છુ છે, બધાના માટે સારું જ કરે છે. આ 3 ચીજ જો આપણે સમજી લઈએ તો આપણને આ સંસારમાં, આ જીવનમાં રહીને પણ આપણને ઘણી સુખ અને શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. આપણે તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ જાગૃતિ માતાજી. હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી.